સ્ક્રીન દેખાય છે ને? હા માતાજી. શરૂઆત કરીએ. રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરી અને શરૂઆત કરીએ. ભગવાનના આશીર્વાદ લઈએ, મંગલતાને વધાવીએ. આપણા ક્લાસમાં ગુરુના આશીર્વાદ લઈએ અને ભગવાનના આશીર્વાદ લઈ અને શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરો શ્રીયુતપદકમलं શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપं સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. નમામિ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. મહામંત્રને સાથે બોલશું આપણે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ કુલાઈ પરિવાર તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં. દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. દેવીં સરસ્વતીં વ્યાસં મુદીરયેત. શૃण्वतां स्वकथः कृष्णः पुण्याश्रवणकीर्तनः. रुद्यन्तः स्तोयभद्राणि विधुनोति सुरुत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी.
भगवती भवति नैष्ठिकी। તો ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે. નિત્યમ ભાગવત સેવાયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે. નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આગળ વધી શકાય છે. હરે કૃષ્ણ પ્રભુ. જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ કહેશો? હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હેમા મોદી માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હિરણમય કેશવી માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, અમરીશનાથ કૃષ્ણા પ્રભુજી, મોના અંધારિયા માતાજી, નૈના ઠક્કર માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, જગન્માતા જયશ્રી માતાજી, નૈના નડિયાદરા માતાજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, કુલવતી સુદેવી માતાજી, નિર્મલા બારોટ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, હિરલ પાઠક માતાજી, દર્શના ભટ્ટ માતાજી, નેહલ પંચાલ માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, વિશાલ આહિર પ્રભુજી, મીનલ ઠક્કર માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, મોહનસિંહ પ્રભુજી, કોકિલા માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, કીર્તિ ભાવસાર માતાજી, ઉષાબેન માતાજી, કોમલ ગોર માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, ગોર ગુરુનાથ પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, હરિપ્રિયા વિમલા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, અલ્પા ગોર માતાજી, હેમલતા સોરઠિયા માતાજી. ટોટલ 43 હતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે અને અભિનંદન છે. આજનો શ્લોક છે 33, સ્કંદ 2, અધ્યાય 5, 33મો શ્લોક. અધ્યાયનું નામ છે સમસ્ત કારણોના કારણ. તો આપણે શરૂઆત કરીએ. બોલી જાઉં છું. તદા સંવૃત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતાઃ સદ અસત્વમ ઉપાદાય ચોભયમ સશુજુર્હિ અદઃ. તો જોડણીઓ છે ઘણી બધી, પરંતુ વાંધો નહીં આવે. ચોભયમ સસૃજુર, શ્રુ શબ્દ છે, સસૃજુર હિ અદઃ અહીંયા અલગ કરેલું છે. તો શરૂઆત કરીએ. અને ઉપર જે છે એ ભગવત શક્તિ, એ રીતે આપણે જોડણી છૂટી કરીને બોલીશું. તદા સંવૃત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતાઃ. બોલજો. સદ અસત્વમ ઉપાદાય ચોભયમ સશુજુર્હિ અદઃ. આપણે એ રીતે બી બોલી શકાશે. અહીંયા જે ભાગવતમમાં સદ સત્વમ ઉપાદાય છે, તો આપણે એ રીતે બી બોલીશું તો બી સરળતા રહેશે. સદ સત્વમ ઉપાદાય. તદા સંવૃત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતાઃ
सदसत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदा संहृत्य चान्योन्यं भगवच्छक्ति चोदिताः सदसत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः પ્રભુજી પ્રભુજી બોલાવો છો. કોણ શરૂઆત કરે છે? ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતા તદા સંહૃત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતાઃ સદસત્વં પાદાય ચોભયં સસૃજોર્હિ અધઃ સદસત્વम् ઉપાદાય ચોભયં સસૃજુર્હિ અધઃ તદા સંહૂર્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતાઃ તદા સંહૃત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતાઃ સદસત્વમ ઉપાદાય ચોભયં સસૃજુર અધઃ સદસત્વम् ઉપાદાય ચોભયં સસૃજુર્હિ અધઃ તદા સંહૃત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતા ભગવત શક્તિ તદ અસત્વમ ઉપાદાય ચોભયં સસૃજુર્હિ અધઃ તદા સંહત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતાઃ તદ અસત્વમ ઉપાદાય ચોભયં સસૃજુર્હિ અધઃ સદસત્વમ ઉપાદાય તદા સંહૃત્ય ચાન્યોન્યમ ભગવત શક્તિ ચોદિતા તદસત્વમ ઉપાદાય ચોભયં સસૃજુર્હિ અધઃ
सत्त्वमुपादाय चोभयं ससृजुर्हि अधः तदा संवृत्य चान्योन्यं भगवत्शक्ति चोदितः तदा संवृत्यान्योन्यं भगवच्छक्ति चोदिताः तदसत्त्वम् उपादाय चोभ्यं ससृजुर्हि अधः सत्त्वमुपादाय वयं ससृजुर्हि अधः तदा संहत्य चान्योन्यं भगवत्शक्ति चोदितः तदा संवृत्य चान्योन्यं भगवत्शक्ति चोदिताः तद् असत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तद् असत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदा संहृत्य चान्योन्यं भगवत्शक्ति चोदिताः तदा संवृत्य चान्योन्यं भगवच्छक्ति चोदिताः सदसत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः असत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः माताजी तदा सहत्यं चान्योन्यं भगवतशक्ति चोदिताः तदा संवृत्य चान्योन्यं भगवच्छक्ति चोदिताः सद असत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः सदसत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदा सरुत्य चान्योन्यं भगवत्शक्ति चोदितः तदा संवृत्य चान्योन्यं भगवच्छक्ति चोदिताः तदा असत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदा असत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदा संयत्तं चान्योन्यं भगवच्छक्ति चोदितः तदा संवृत्य चान्योन्यं भगवच्छक्ति चोदिताः तत्सत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदसत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदा संहृत्य चान्योन्यं भगवत्शक्ति चोदितः
तदा संहृत्य संहृत्य भगवत भगवच्छक्ति चोदिताः सदसत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदसत्त्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः तदा संयुत्य चान्योनं भगवच्च शक्ति चोदिताः तदा चान्योन्यं भगवच्छक्ति चोदिताः सद असत्वं पदाय चोभयं ससृजुर्हि अधः सदा पादाय चोभयं ससृजुर्हि अधः तदा संहत्य चान्योन्यं भगवच्छक्ति चोदितः तदा संवृत्य चान्योन्यं भगवच्छक्ति चोदिताः तद् असत्वम् उपादाय चोभयं ससृजुर्हि अधः सदसत्त्वमुपादाय चोभयं ससृजुर्हि अधः શબ્દાર્થ લઈશું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સ્ક્રીન દેખાય છે? હા માતાજી દેખાય છે. જી. તદા ત્યારે સંવૃત્ય એકત્ર થવાથી ચ વળી અન્યોન્યમ એકબીજાને ભગવત ભગવાન વડે શક્તિ શક્તિ ચોદિતાહ પ્રેરાયેલા સત અસત્વમ મુખ્યત્વે ને ગૌણ રૂપે ઉપાદાય ગ્રહણ કરીને ચ પણ ઉભયમ બેઉ સસૃજુહુ અસ્તિત્વમાં આવ્યું હિ નક્કી અદહ આ બ્રહ્માંડ અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. આમ આ બધાનું ભગવાનની શક્તિના બળે એકીકરણ થયું ત્યારે આ બ્રહ્માંડ સર્જનના મુખ્ય તથા ગૌણ એવા બંને કારણો સ્વીકારીને ચોક્કસ રીતે અસ્તિત્વમાં આવ્યું. ભાવાર્થ માટે આઈ થિંક પરેશ પ્રભુએ હેન્ડ રેઝ કર્યો છે. જી પરેશ પ્રભુ વાંચો. हरे कृष्ण माता जी. भावार्थ बाय हिज डिवाइन शिला प्रभुपाद श्री शिला प्रभुपाद ની જય હો. ભગવાન પોતાની
વિભિન્ન શક્તિઓને સર્જનના કામે લગાડે છે એવો ઉલ્લેખ આ શ્લોકમાં સ્પષ્ટપણે કરવામાં આવ્યો છે. ભૌતિક સર્જનોમાં તે પોતે જ રૂપાંતર પામે છે તે એવું નથી. તે પોતાની વિવિધ શક્તિઓ દ્વારા તેમજ તેમની પૂર્ણ અંશ કલા દ્વારા વિસ્તરે છે. બ્રહ્મ જ્યોતિના દિવ્ય આકાશમાં કોઈક વખત એક દિવ્ય વાદળ પ્રગટ થાય છે. તેનાથી આચ્છાદિત થયેલ ભાગ મહત્તત્વ કહેવાય છે. પછી ભગવાન મહાવિષ્ણુ તરીકે પોતાની પૂર્ણ અંશ કલા દ્વારા મહત્તત્વના જળમાં શયન કરે છે. તે જળ કારણ જળ કહેવાય છે. મહાવિષ્ણુ જે સમય દરમિયાન કારણોદક સાગરમાં શયન કરે છે ત્યારે તેમના શ્વાસોશ્વાસની અસંખ્ય બ્રહ્માંડો ઉત્પન્ન થયા કરે છે. આ બ્રહ્માંડો તરતા રહે છે અને કારણોદક સાગરમાં વિખેરાયેલા હોય છે. મહાવિષ્ણુના શ્વાસોશ્વાસમાં સમયમાં જ તે રહે છે. એકે એક બ્રહ્માંડમાં એ જ મહાવિષ્ણુ વળી ગર્ભોદકશાહી વિષ્ણુ રૂપે પ્રવેશ કરે છે અને નાગ જેવા શેષાવતાર ઉપર ત્યાં શયન કરે છે. તેમની નાભીમાંથી કમળની દાંડી નીકળે છે અને કમળ ઉપર બ્રહ્માંડના સ્વામી બ્રહ્માનો જન્મ થાય છે. બ્રહ્મા તેમના બ્રહ્માંડમાં ભિન્ન ભિન્ન ઈચ્છાઓ પ્રમાણે વિવિધ આકારના જીવોના બધા સ્વરૂપો સર્જે છે. તેઓ સૂર્ય, ચંદ્ર આદિ દેવોને પણ ઉત્પન્ન કરે છે. તેથી ભગવદ્ ગીતા 9.10 સમજવામાં આવ્યું છે તેમ ભૌતિક સર્જનના મુખ્ય ઇજનેર ભગવાન પોતે જ છે. બધા પ્રકારની સચરાચર સૃષ્ટિ ઉત્પન્ન કરવાની ભૌતિક પ્રકૃતિને દોરવણી આપનાર એકમાત્ર તેઓ જ છે. ઉપર જણાવ્યા મુજબ ભૌતિક સૃષ્ટિ બે પ્રકારની છે. સામૂહિક બ્રહ્માંડોનું મહાવિષ્ણુ દ્વારા સર્જન અને એક બ્રહ્માંડનું સર્જન. બંને ભગવાન દ્વારા જ થાય છે અને આપણે જોઈએ છીએ તેમ બ્રહ્માંડ આકાર પામે છે. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદની જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનેતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપદાયને ગૌરકથા ધામદયા નગર ગ્રામ તારિણે. શીલા પ્રભુપાદની જય. જય પતાકા ગુરુ સ્વામી મહારાજની જય. તો ગઈકાલના શ્લોકમાં આપણે જાણ્યું કે મહાભૂતો, ઇન્દ્રિયો અને પ્રકૃતિના ગુણો એકત્ર કરાતા નથી ત્યાં સુધી શરીરના આકારો થઈ શકતા નથી. એટલે કે જ્યાં સુધી પ્રધાન અવસ્થામાં હતા, અમિશ્રિત અવસ્થામાં હતા, ત્યાં સુધી શરીરના આકારો રચાયા નહોતા. અને આ શ્લોકમાં કે છે બ્રહ્માજી કે ભગવાનની ઈચ્છાથી આ બધી અલગ અલગ વસ્તુઓ મળી અને આ વસ્તુઓ શરીર બનવાનું કારણ બની અને એ શરીર કાર્ય કરવા માટેનું કારણ બન્યું. એક વસ્તુ બીજી વસ્તુનું કારણ બન્યું, પરંતુ મુખ્ય કારણ કોણ છે? ભગવાન છે. અહીંયા સત અસત્વમ શબ્દ વપરાયો છે. સત એટલે કે ભગવાન અને અસત્વમ એટલે કે ગૌણ, જે કાચો માલ આપણે જોઈ ગયા, મહત્તત્વ. તો એક વસ્તુ જે છે બીજી વસ્તુનું કારણ બને છે. આ જગતમાં આપણે જોઈએ છે કે કોઈ પણ વસ્તુ કે ઘટના કોઈ કારણ વગર બનતી નથી. એની પાછળ કોઈનું કોઈ એક કારણ હોય છે. આપણે માતાના ગર્ભમાં જ્યારે શરીર વિકાસ પામે છે બાળક રૂપે, ત્યારે એ જ પંચ મહાભૂત દ્વારા ઇન્દ્રિયો બને છે અને શરીર રચાય છે. તો આપણે જોઈએ છે કે કેટલું મિરેકલ થાય છે અંદર, કેવી રીતે ઇન્દ્રિયો બને છે, કેવી રીતે એનો વિકાસ થાય છે.
માતા 9 મહિના રાખે પેટમાં ગર્ભમાં રાખે અને માતાને ખબર ન હોય કે અંદર કેવી રીતે બધું થઈ રહ્યું છે, તો એની ખબર પણ ન પડે માતાને. તો વિકાસ કેવી રીતે થાય છે? તો આ બ્રહ્માંડની રચના જે થાય છે એ ખૂબ મોટા લેવલ ઉપર થાય છે, અને આ શરીરની રચના જે થાય છે એ માઇક્રો લેવલ ઉપર થાય છે. તો આપણે અત્યાર સુધીના જે શ્લોકો આપણે શીખી ગયા આ અધ્યાયના, એનું થોડું પુનરાવર્તન પણ આજે કરીશું. તો જે ઓરિજિનલ સંવાદ હતો એ કોની વચ્ચે થઈ રહ્યો છે? નારદજી અને બ્રહ્માજી. નારદજી અને બ્રહ્માજી વચ્ચે. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. પણ એ સંવાદ પણ કોણ કોને કહી રહ્યું છે? બ્રહ્માજી નારદજી ને કહે. સૌનકાદી ઋષિ અને નારદજી. હા, અને બીજું? સુખદેવ ગોસ્વામી. ગોસ્વામી અને પરીક્ષિત મહારાજ. હા, ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. તો આ અધ્યાયની શરૂઆતમાં સુખદેવજી, પરીક્ષિત મહારાજે સુખદેવ ગોસ્વામીને સામે પ્રસ્તાવ મૂક્યો આ સૃષ્ટિના સર્જનની લીલા કહેવા માટે. અને સુખદેવજીએ કહ્યું કે પરમ સત્ય એવા ભગવાનને સમજવામાં તમે બહુ દક્ષ છો, બહુ હોશિયાર છો. ભગવાનનો સાક્ષાત્કાર તમે કરેલો છે. અને એટલા માટે તમે મને કહી શકશો ભગવાનની આ લીલા વિશે. ત્યારે પરીક્ષિત મહારાજ કહે છે કે ભાઈ મારા મનમાં બહુ ઉત્કંઠા છે એ બધું જાણવાની, કે આ ભગવાન કેવી રીતે એમની માયા શક્તિ દ્વારા આ ભૌતિક બ્રહ્માંડો અને ભૌતિક લોકોનું સર્જન કરે છે, કેવી રીતે પાલન કરે છે. અને એ પછી સુખદેવજીએ ખૂબ સુંદર પ્રાર્થનાઓ કરી અને સ્તુતિ કરી, અને ભગવાનને ખૂબ સુંદર રીતે પ્રાર્થના કરીને કહ્યું કે જે રીતે બ્રહ્માજીએ નારદજીને આ જ્ઞાન આપેલું, નારદજીએ વ્યાસદેવજીને જે રીતે જ્ઞાન આપેલું અને જે રીતે કહ્યું હતું, એ જ રીતે મારા મુખમાંથી પણ એ જ સેમ જ્ઞાન નીકળે એના માટે ખૂબ સુંદર પ્રાર્થનાઓ કરી. અને સુખદેવજી એમના મુખમાંથી પણ એ જ જ્ઞાન કહેવાય એના માટે સુખદેવજીએ ખૂબ સુંદર પ્રાર્થનાઓ કરી. ત્યાર પછી સુખદેવજી બ્રહ્માજી અને નારદજીની વચ્ચે સૃષ્ટિના સર્જનની લીલા વિશે જે સંવાદ થયો હતો એ સંવાદ કહેવાની શરૂઆત કરી. તો આ સંવાદમાં નારદજીએ પ્રશ્નો પૂછ્યા હતા. તો પહેલો પ્રશ્ન હતો કે બ્રહ્માંડના લક્ષણોનું વર્ણન કરો, એટલે કે આ જગતના લક્ષણોનું વર્ણન કરો. એની પૃષ્ઠભૂમિ શું છે, શેના દ્વારા બન્યું છે, તે કેવી રીતે ઉત્પન્ન થાય છે, કેવી રીતે સુસ્થિત રહે છે, અને આ બધું કોના નિયમનમાં થાય છે. આ બધા પ્રશ્નો નારદજી બ્રહ્માજીને કરે છે. તો બ્રહ્માજીએ જવાબ આપવાના શરૂ કરતા પહેલા નારદજીને જણાવે છે કે બાહરી રૂપથી હું લાગુ છું કે હું સૃષ્ટિનું સર્જન કરતા છું, પરંતુ અસલમાં ભગવાન વિષ્ણુ આ સૃષ્ટિના સર્જન કરતા છે. હું તો બ્રહ્મજ્યોતિની સૃષ્ટિ પછીનું જે સૃજન હું કરું છું, પરંતુ ભગવાનની માયા શક્તિ એવી પ્રબળ છે અને એવી રીતે પ્રભાવિત કરે છે કે તેઓ મને જ પરમ નિયંતા સમજી બેસે છે. ત્યારે બ્રહ્માજી આ ભૌતિક જગતમાં એ પછી ભૌતિક જગત આ બ્રહ્માંડના લક્ષણોનું વર્ણન કરે છે અને કહે છે, એટલે કે પહેલા પ્રશ્નનો જવાબ કે આ જગતના બ્રહ્માંડના લક્ષણોનું વર્ણન કરો. ત્યારે બ્રહ્માજી એના જવાબમાં કહે છે કે શ્રી નારાયણ જ આ બ્રહ્માંડના આશ્રય છે. નારાયણ જ મૂળ કારણ છે, એટલે કે પ્રત્યક્ષ અને પરોક્ષ કારણ નારાયણ જ છે. આપણે જોયો તો શ્લોક નારાયણ પરા વેદા, નારાયણ પરા યોગો, નારાયણ પરા મખા. અને બ્રહ્માંડના 5 ભૌતિક તત્વો પણ બતાવ્યા કે દ્રવ્ય, કાલ, કર્મ, સ્વભાવ, જીવ. આ 5 ભૌતિક તત્વો બ્રહ્માજીએ બતાવ્યા. અને બ્રહ્માજી કહે છે કે આ ભગવાનની શક્તિનો જ પ્રભાવ છે કે હું સૃજન કરું છું, વિષ્ણુ પાલન કરે છે અને શિવજી સંહાર કરે છે. એટલે કે ભગવાન જ બ્રહ્માંડની પ્રત્યેક વસ્તુનું મૂળ છે, આધાર છે અને આશ્રય પણ છે. એટલે કે પ્રત્યેક બ્રહ્માંડ ભગવાનથી અભિન્ન છે એવું બ્રહ્માજીએ કહ્યું નારદજીના પહેલા પ્રશ્નના જવાબમાં. બીજા પ્રશ્નનો
બીજો પ્રશ્ન એ હતો કે તેની પૃષ્ઠભૂમિ શું છે, એટલે કે આ બ્રહ્માંડની પૃષ્ઠભૂમિ શું છે. તો એના જવાબમાં બ્રહ્માજી કહે છે કે ભૌતિક જગત વાસુદેવની જ અભિવ્યક્તિ છે, કારણ કે તેના ઉત્પાદનના પદાર્થો, તેમની પરસ્પર ક્રિયા અને આ પરસ્પર ક્રિયાના પરિણામનો ભોગતા જીવ એ સૌ ભગવાન કૃષ્ણની અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિઓ દ્વારા ઉત્પન્ન થાય છે. અને બ્રહ્માજી કહે છે કે પંચ મહાભૂતો, મન, બુદ્ધિ, અહંકાર એટલે કે અપરા શક્તિ ભગવાનની બહિરંગ શક્તિથી ઉત્પન્ન થયેલું છે. બહિરંગ શક્તિ એટલે કે આપણે જોયું ને 7મા અધ્યાયમાં ભગવાને કીધું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. ભગવદ્ ગીતાના 7મા અધ્યાયમાં ભગવાને કહેલું હતું પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી ભૌતિક શક્તિ છે, એટલે કે બહિરાંગા શક્તિ. તો આ જે તત્વો જે છે એ ભગવાનની બહિરંગ શક્તિથી શાશ્વત કાળ દ્વારા નિર્માયેલા આ સ્થૂળ અને સૂક્ષ્મ પદાર્થોનો ભોગતા, એટલે કે તટસ્થ શક્તિ જીવ છે, પરાશક્તિ એ અંતરંગ શક્તિથી ઉત્પન્ન થાય છે. પરંતુ આ જે પંચ મહાભૂતો અને મન, બુદ્ધિ, અહંકાર જે છે એ ભગવાનની બહિરંગા શક્તિથી ઉત્પન્ન થાય છે. આજના ભાવાર્થમાં લખ્યું છે કે ભગવાનની અલગ અલગ શક્તિઓ જે છે, ભગવાન પોતાની વિભિન્ન શક્તિઓને સર્જનના કામે લગાડે છે. તો એના જવાબમાં આ બ્રહ્માજીએ આ રીતે કહ્યું. અને બ્રહ્માજીએ કહ્યું કે બધા જ વૈદિક ગ્રંથો ભગવાનના ગુણગાન માટે સર્જાયેલા છે. દેવો પણ તેમના અંગોની સેવા માટે અંગો રૂપે તેમની સેવા કરે છે. વિવિધ ગ્રહો પણ તેમને ખાતર બન્યા છે. વિવિધ પ્રકારના યજ્ઞો પણ તેમને પ્રસન્ન કરવા માટે થાય છે. સર્વ પ્રકારના ધ્યાન, યોગ, તપ એ પણ નારાયણની અનુભૂતિ પામવા માટે કરવામાં આવે છે. અને દિવ્ય જ્ઞાનનું શ્રવણ કરવું એ પણ નારાયણની ઝાંખી પ્રાપ્ત કરવા માટે જ છે. નારાયણના ધામમાં પ્રવેશ કરવો એ જ મોક્ષ છે. તો આ બધું નારદજીને બ્રહ્માજી બીજા પ્રશ્નના જવાબમાં કહે છે. હવે ત્રીજો પ્રશ્ન હતો કે તે કેવી રીતે ઉત્પન્ન થયું છે. તો કેવી રીતે ઉત્પન્ન થયું, તો એના જવાબમાં, એટલે કે છેલ્લા જે બધા પ્રશ્નો હતા તે કેવી રીતે ઉત્પન્ન થયું છે, તે કેવી રીતે સુસ્થિત રહે છે, અને આ બધું કોના નિયમનમાં થાય છે. તો આ બધા પ્રશ્નોના જવાબમાં બ્રહ્માજી જવાબ આપે છે કે ભગવાન નારાયણે સર્વવ્યાપી પરમાત્મા તરીકે તેમની દિવ્ય દ્રષ્ટિ દ્વારા સમગ્ર સૃષ્ટિનું અને મારું પણ સર્જન કર્યું છે. તેમની પ્રેરણાથી હું તો માત્ર આ સર્જાયેલી સૃષ્ટિનું સૃજન કરું છું. અને પરમેશ્વર પ્રાકૃત ગુણોથી પર શુદ્ધ દિવ્ય સ્વરૂપ છે. અને આ ભૌતિક જગતના સર્જન, પાલન તથા વિનાશ માટે તેઓ પોતાની બાહ્ય શક્તિ દ્વારા સત્વ, રજ અને તમસ નામના ગુણોને અંગીકાર કરે છે. અને આ ગુણો આગળ જતા દ્રવ્ય શક્તિ, જ્ઞાન શક્તિ અને ક્રિયા શક્તિમાં રૂપાંતર થાય છે અને આ કાર્યકારણના બંધનમાં નાખી દે છે. તો આપણે સૃષ્ટિની સર્જનની લીલાને ખૂબ સુંદર રીતે આનંદપ્રદા માતાજી અને ધર્મેશ્વર પ્રભુજીએ ખૂબ સુંદર રીતે આપણને જણાવેલું હતું. તો સૌ પ્રથમ અનંત આકાશમાં બ્રહ્મજ્યોતિ ક્યાંથી ઉત્પન્ન થાય છે? જે પ્રકાશમય વૈકુંઠ ગ્રહો છે એમાંથી બ્રહ્મજ્યોતિ આવે છે અને અનંત આકાશમાં બ્રહ્મજ્યોતિ દ્વારા દિવ્ય વાદળ સર્જાય છે. એટલે કે 24 તત્વોનું સર્જન, મહત તત્વનું સર્જન થાય છે અને ભગવાન તેમના પૂર્ણ અંશ મહાવિષ્ણુ રૂપે મહત તત્વના જળમાં શયન કરે છે. અને એ જળને કારણ જળ કહેવાય છે, એટલે કે કારણ સમુદ્ર. અને એ પછી ભગવાન એ કારણ જળમાં શયન કરી અને એમના શ્વાસોશ્વાસમાંથી અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અને આ બધા જે બ્રહ્માંડો છે એ ભગવાનના એક શ્વાસ સુધી ટકે છે. હવે આ જે ભગવાન શ્વાસ છોડે છે એટલે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે અને ભગવાન શ્વાસ જ્યારે અંદર લે છે ત્યારે એ બ્રહ્માંડો એ ભગવાનમાં વિલય પામે છે. હવે આ જે શ્વાસનો સમય છે એ બ્રહ્માજીના 100 વર્ષનો સમય છે.
અને એને મહાપ્રલય કહેવામાં આવે છે. હવે આ જે 100 વર્ષનો બ્રહ્માજીનો સમય છે અને આપણે બ્રહ્માજીના એક દિવસનો સમય અને એક રાતનો સમય પણ આપણે જાણી ગયા છીએ. હવે બ્રહ્માજીના એક દિવસનો સમય જે છે એ કેટલો છે? સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ એ બધાના વર્ષોને ભેગા કરી અને એને 1000 સાથે ગુણવામાં આવે અને જેટલા વર્ષોનો જેટલો જે ગુણાકાર થાય એ બ્રહ્માજીનો એક દિવસ અને એટલો જ સમય એ બ્રહ્માજીની એક રાત કહેવાય છે. તો આ રીતે સમયની ગણના પણ બ્રહ્માજીના સમયની ગણના આ રીતે થાય છે. હવે બ્રહ્માંડો ઉત્પન્ન થઈ ગયા એ પછી મહાવિષ્ણુ જે છે એમની કાળ શક્તિ દ્વારા અને દ્રષ્ટિપાત દ્વારા જીવોનું ગર્ભાધાન કરે છે બ્રહ્માંડમાં. ત્યાં સુધી આ જે બ્રહ્માંડો જે છે એમાં અંધકાર છવાયેલો હોય છે અને આ બ્રહ્માંડોમાં જે આ મહત તત્વ 24 તત્વો જે છે એ શાંત અવસ્થામાં, પ્રધાન અવસ્થામાં હોય છે. હવે આ કારણ જળમાં બધા બ્રહ્માંડો ઉત્પન્ન થઈ ગયા એ પછી એવા દિવ્ય વર્ષો સુધી આ બ્રહ્માંડો એ કારણ જળમાં તરતા રહે છે. હને? અને એ પછી જ્યારે ભગવાનની ઈચ્છા થાય, આ સૃષ્ટિના સર્જનની લીલા જ્યારે ભગવાનની ઈચ્છાથી એ પછી ભગવાન મહાવિષ્ણુ એ ગર્ભોદકશાહી વિષ્ણુનું અવતાર લે છે અને ગર્ભોદકશાહી વિષ્ણુમાં એમનું રૂપાંતર કરે છે. અને આ જે અવતાર જે છે એ ગર્ભોદકશાહી વિષ્ણુ અનંત એટલે કે જે અનંત બ્રહ્માંડો, અનંત કોટી બ્રહ્માંડો જે ભગવાન મહાવિષ્ણુમાંથી ઉત્પન્ન થયેલા છે એમ એટલે દરેક અલગ અલગ બ્રહ્માંડમાં ગર્ભોદકશાહી વિષ્ણુ રૂપે ભગવાન એમાં પ્રવેશ કરે છે. અને આ પ્રવેશ કરી અને ભગવાન ગર્ભોદકશાહી વિષ્ણુ પોતાના પસીનાથી, બ્રહ્માંડ તો ત્યારે ખાલી હોય છે એટલે એ ગર્ભોદકશાહી વિષ્ણુ ભગવાન એમના પસીનાથી એ બ્રહ્માંડને ભરી દે છે એટલે કે અડધું ભરી દે છે. એને ગર્ભોદક સાગર કહેવામાં આવે છે. અને ભગવાન એમના અંશાવતાર શેષનાગ ઉપર આ ગર્ભોદક સાગર ઉપર શયન કરે છે. હવે આપણે જોયું કે આ ગર્ભોદક સાગર, કારણોદક સાગર, ભગવાનનું સ્થાન ક્યાં? ભગવાનનું રહેવાનું સ્થાન ક્યાં છે? સમુદ્ર છે. અને એ પછી ગર્ભોદકશાહી વિષ્ણુ આ અનંત કોટી બ્રહ્માંડોમાં અલગ અલગ પ્રવેશ કરી અને પછી ભગવાન એમનું વિરાટ રૂપ ધારણ કરે છે. એ પછી હવે આ વિરાટ રૂપનું વર્ણન આગળના શ્લોકોમાં આવશે. અને એ પછી એમની નાભી કમળમાંથી કમળ ઉત્પન્ન થાય છે અને એ બ્રહ્માંડમાં બ્રહ્માજી ઉત્પન્ન થયા પછી બ્રહ્માજી સર્વ જીવોનું સર્જન તેમની ઈચ્છાઓ પ્રમાણે કરે છે. પણ એ પહેલા મહાવિષ્ણુ ભગવાન મહાવિષ્ણુએ એમના કાળશક્તિ દ્વારા દ્રષ્ટિપાત કરી અને જીવોના સ્વભાવ, કાલ, કર્મ અને સ્વભાવ અને જીવોનું ગર્ભાધારણ પહેલા જ કરી નાખ્યું હોય છે બ્રહ્માંડોમાં. અને એ પછી આ બ્રહ્માજી ઉત્પન્ન થયા પછી બ્રહ્માજી અલગ અલગ શરીરોનું ને આકાર આપવાનું કામ કરે છે. અને બ્રહ્માજી ભગવાન પાસેથી શક્તિ પ્રાપ્ત કરીને સૂર્ય, ચંદ્ર જેવા દેવોની પણ ઉત્પન્ન કરે છે. એ પછી મનુઓ, પ્રજાપતિઓ, ઋષિઓ, મહર્ષિઓને પણ ઉત્પન્ન કરે છે અને એ દ્વારા પ્રજાની ઉત્પત્તિ થાય છે. હવે આપણે જોઈ ગયા કે મહાવિષ્ણુ આ બ્રહ્માંડો ઉત્પન્ન થઈ ગયા પછી હજારો યુગો સુધી કારણોદક સાગરમાં રહે છે. અને જ્યારે ભગવાનની ઈચ્છા થાય ત્યારે ભગવાન આ બ્રહ્માંડોને પોતાની કાળ શક્તિ અને દ્રષ્ટિપાત દ્વારા જીવોનું ગર્ભાધાન
કરે છે અને બ્રહ્માંડને સજીવન કરે છે. એટલે કે જે પ્રધાન અવસ્થા હતી મહત્તત્વની, એમાં ખળબળાટ શરૂ થયો અને પ્રધાનની આ ખળબળાટ અવસ્થાને આપણે પ્રકૃતિ કહેવાય છે. મહત્તત્વના 24 તત્વો છે એ એક્ટિવેટ થયા અને કાળના પ્રભાવથી પ્રકૃતિ અનેક પરિવર્તનોમાંથી પસાર થાય છે અને એમાંથી સૌપ્રથમ મિથ્યા અહંકાર ઉત્પન્ન થાય છે. 3 ગુણો સક્રિય થાય છે અને આપણે જોઈ ગયા કે 3 ગુણો અને મિથ્યા અહંકારના અલગ અલગ પ્રભાવથી અને મિશ્રણથી ભૌતિક જગતના અલગ અલગ ઘટકો ઉત્પન્ન થાય છે. તો સત્વગુણ અને પ્લસ અહંકારથી આપણે જોઈ ગયા કે મન અને 10 દેવતાઓ ઉત્પન્ન થાય છે. એને આદિ દૈવમ કહેવામાં આવે છે, એટલે કે જ્ઞાન શક્તિ. રજોગુણ પ્લસ અહંકારથી કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, બુદ્ધિ અને પ્રાણ શક્તિ ઉત્પન્ન થાય છે. એને અધ્યાત્મ કહેવામાં આવે છે, એટલે કે ક્રિયાશક્તિ, એક્ટિવિટી શરૂ થાય છે. અને તમોગુણ પ્લસ અહંકાર એટલે કે 5 મહાભૂતોથી આપણે જોઈ ગયા કે પંચ મહાભૂતો ઉત્પન્ન થાય છે. સર્વપ્રથમ આકાશની ઉત્પત્તિ થાય છે. આકાશમાંથી વાયુ, વાયુમાંથી અગ્નિ, અગ્નિમાંથી જલ, જલમાંથી પૃથ્વી. તો આકાશનો સૂક્ષ્મ ગુણ છે શબ્દ, શબ્દથી જ આકાશ ઉત્પન્ન થાય છે. વાયુનો ગુણ છે સ્પર્શ, અગ્નિનો ગુણ છે રૂપ, જલનો ગુણ તો રસ અને પૃથ્વીનો ગુણ છે ગંધ. તો આ બધી તન્માત્રાઓમાંથી જ આ બધા જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ જે છે પંચ મહાભૂતો એ ઉત્પન્ન થાય છે. એટલે કે એને અધિભૂતમ કહેવામાં આવે છે, દ્રવ્ય શક્તિ. તો અને આ બધું ઉત્પન્ન, આ ભૌતિક જગતનું સર્જન અને સંહારનો ઉદ્દેશ્ય જે છે, આ બધું ઉત્પન્ન થઈ ગયું અને પછી બ્રહ્માજી એમને શરીરો ના આકાર આપવાનું શરૂ કરે છે. અને પણ એનો ઉદ્દેશ્ય જે છે, ભૌતિક જગતના સર્જનનો ઉદ્દેશ્ય અને સંહારનો ઉદ્દેશ્ય જે છે એ શું છે? માયાબદ્ધ જીવોને ભક્તિનો અવસર પ્રદાન કરવા માટે થાય છે, જેનાથી આપણી સ્વાર્થ વૃત્તિને છોડી અને આપણે ભગવાનના પ્રેમ ભર્યા સાનિધ્યને પ્રાપ્ત કરવાનું હોય છે. અને બીજું અહીંયા પ્રભુપાદ સમજાવે છે આ ભાવાર્થમાં કે ભગવદ્ ગીતા 9.10માં સમર્થવામાં આવ્યું છે કે ભૌતિક સર્જનના મુખ્ય ઇજનેર ભગવાન પોતે જ છે. એટલે કે સમસ્ત કારણોના કારણ ભગવાન પોતે જ છે. તો ભગવદ્ ગીતાના 9મા અધ્યાયનો 10મો શ્લોક કયો છે, ખબર છે કોઈને? મયા જક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌન્તેય પરિવર્તતે. હા, ખૂબ સરસ, ધન્યવાદ બધાનો. તો એમાં ભગવાન શું કે છે કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. તો હવે જે પ્રકૃતિ છે એ પણ ભગવાનની અધ્યક્ષતામાં જ કામ કરે છે. આપણે ગઈકાલે જોયું કે કારણ સૃષ્ટિ અને કાર્ય સૃષ્ટિ બેઉ ભગવાનની અધ્યક્ષતામાં જ કામ કરે છે, પરંતુ ભગવાન એનાથી કોઈ 3 ગુણોથી પર છે. ભગવાન એનાથી લેપાતા નથી. તો આમાં 9મા અધ્યાયના 10મા શ્લોકમાં પ્રભુપાદ સમજાવે છે કે પરમેશ્વર કેવલ દ્રષ્ટિપાત કરીને પ્રકૃતિના ગર્ભમાં જીવોનું ગર્ભાધાન કરે છે અને એ જીવો પોતાની અંતિમ ઈચ્છાઓ તથા કર્મો પ્રમાણે વિભિન્ન રૂપો તથા યોનિઓમાં પ્રગટ થાય છે. આ સર્વ જીવો પરમેશ્વરની દ્રષ્ટિ હેઠળ જન્મતા હોવા છતાં તેઓ તેમના પૂર્વકર્મ તથા વાસનાઓ અનુસાર વિભિન્ન શરીરો ગ્રહણ કરે છે. એટલે ભગવાન પ્રત્યક્ષ રીતે આ જગત પ્રતિ આસક્ત થતા નથી. તેઓ પ્રકૃતિ ઉપર માત્ર દ્રષ્ટિપાત કરે છે. એ રીતે પ્રકૃતિને ક્રિયાશીલ બનાવાય છે અને દરેક વસ્તુ તત્કાળ ઉત્પન્ન થાય છે.
ભૌતિક પ્રકૃતિ ઉપર ભગવાન દ્રષ્ટિપાત કરે છે તેમ એટલે એવું દેખાય છે કે ભગવાન અમુક કાર્ય કર્યું, પરંતુ આ ભૌતિક બ્રહ્માંડના પ્રાગટ્ય સાથે તેમને કોઈ પણ જાતનો પ્રત્યક્ષ સંબંધ નથી. તો ભગવાન દ્વારા જ ઉત્પન્ન થાય છે, તે છતાં પણ ભગવાન જે છે એ એમનાથી લેપાતા નથી. અને ભગવાનને આ કાર્ય કરવા માટે ભગવાન તો એમની ઈચ્છા માત્રથી જ કાર્ય કરે છે. ભગવાનને કોઈ મહેનતની જરૂર પડતી નથી. આપણે આ ભૌતિક જગતમાં જોઈએ કે આપણે કોઈ કાર્ય કરવું હોય તો આપણને કેટલી બધી મહેનતની જરૂર પડે છે. આપણને સપોઝ કોઈ કાર્ય માટે વિચાર આવ્યો તો એ વિચારને અમલમાં મૂકવા માટે આપણે કેટલી બધું એની પાછળ મહેનત કરવી પડે છે. અને એ પછી પણ ઘણીવાર એ કાર્ય સક્સેસ પણ થાય અને એમાં નિષ્ફળતા પણ મળે, એવું પણ થાય છે. પરંતુ આ ભગવાન સાથે એવું થતું નથી. ભગવાનનું કાર્ય જે છે એ હંમેશા પૂર્ણ હોય છે. અને અહીંયા જણાવ્યું છે કે જણાવ્યા પ્રમાણે ભૌતિક સૃષ્ટિ બે પ્રકારની છે: સામૂહિક બ્રહ્માંડોનું મહાવિષ્ણુ દ્વારા સર્જન અને એક બ્રહ્માંડનું સર્જન. બંને ભગવાન દ્વારા જ થાય છે. અને આપણે જોઈએ છીએ તેમ બ્રહ્માંડ આકાર પામે છે. એટલે કે કારણોદક્ષાય વિષ્ણુ અનેક બ્રહ્માંડોમાં ઉત્પન્ન થાય છે એમના શ્વાસોશ્વાસમાંથી. પરંતુ એક બ્રહ્માંડનું સર્જન પણ ભગવાન દ્વારા જ થાય છે. અને આપણે જોવું ને કે ગર્ભોદક્ષાય વિષ્ણુ અલગ અલગ ગર્ભોદક્ષાય વિષ્ણુના અવતારમાં એમનો વિસ્તાર કરે છે. અલગ અલગ બ્રહ્માંડ માટે અલગ અલગ ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને એમાં અલગ અલગ ગર્ભોદક્ષાય વિષ્ણુ અલગ અલગ બ્રહ્માંડોમાં પ્રવેશ કરી અને અલગ અલગ વિરાટ રૂપ ધારણ કરે છે. અને પછી એમાંથી કરોડો બ્રહ્માંડોમાં કરોડો સૂર્ય, કરોડો ચંદ્ર અને કરોડો જેને કહેવાય ને કે જીવો ઉત્પન્ન થાય છે. હવે જીવોના જીવ, સ્વભાવ, કાલ અને કર્મ પ્રમાણે અલગ અલગ બ્રહ્માંડમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ એનું વિતરણ કરે છે. તો આ બધા અલગ અલગ બ્રહ્માંડોમાં આપણે જેમ સ્કૂલમાં ભણતા ત્યારે જોયું હતું ને કે આપણો એ બી સી ડી ક્લાસના નામ આપવામાં આવતા. ક્લાસ એ, ક્લાસ બી, ગુજરાતીમાં ભણતા હોય તો ક્લાસ અ, બ, ક, ડ એવી રીતે નામ આપવામાં આવતા, હે ને. તો અહીંયા આ બ્રહ્માંડના સર્જનમાં પણ એવી રીતે જ છે કે પછી હોશિયાર વિદ્યાર્થીઓ હોય તો એને એમાં મૂકવામાં આવે ને પછી આમ જે બધા ઠોઠ નિશાળિયા હોય એને ડીમાં મોકલવામાં આવે. એટલે એ ક્લાસ ઉપરથી લાગે કે ભાઈ આ ક્લાસ બહુ હોશિયાર છે, આ ક્લાસ બહુ જે ને એવી રીતે બધું વર્ગીકરણ કરવામાં આવતું. અને વિદ્યાર્થીઓ દ્વારા આ રીતે બધું જેને કહેવાય ને કે વાતોચીતો થતી. તો આપણે અહીંયા પણ એવી રીતે જ છે કે હોશિયાર વિદ્યાર્થીઓને પછી સ્વર્ગલોકમાં અને દેવોના શરીર મળે, અને જેને કહેવાય ને કે એ પછી બધું વર્ગીકરણ કરવામાં આવે છે. હવે બધા આગળના શ્લોકો જે છે એ પ્રમાણે આપણે સમજવામાં આવશે. તો અહીંયા પણ એ રીતે જ કાર્ય થતું હોય છે. જીવોના સ્વભાવ, કાલ, કર્મ પ્રમાણે બધા અલગ અલગ બ્રહ્માંડમાં જીવોનું વિતરણ થતું હોય છે. તો પરંતુ આપણે એક જ ધ્યેય રાખવાનો છે. આપણે હંમેશા એક ધ્યેય રાખી અને ગોલોકધામમાં જવાનું આપણે ઈચ્છા કરવાની છે. આપણે આ બધા અલગ અલગ સ્વર્ગલોક, મહરલોક, સ્વર્ગલોક, મધ્યલોક અને નીચેના લોકો જે ભગવાને સર્જન કર્યું છે, પરંતુ આપણે એવી ઈચ્છા કરવાની છે કે આપણે સીધા ગોલોકધામમાં ભગવાનની પાસે જઈ શકીએ. તો આપણે આ લિફ્ટનો ઉપયોગ કરવાનો છે. આપણે આ સીડી ચડીને જવાનું નથી. તો હંમેશા આપણે એ ઈચ્છા રાખીએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે આપણે બહુ સારા જીવ બની શકીએ અને ભગવાન પાસે પહોંચી શકીએ એવા આપણે જીવ બની શકીએ અને પ્રાર્થના કરીએ. તો એ સાથે આપણે આજનો ક્લાસનો એન્ડ કરીએ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રણામ દંડવત પ્રણામ બધાને. દંડવત જી પ્રણામ. અમરેશ પ્રભુ માતાજી. હરે કૃષ્ણ. गौ सेवा माँ नैनेश करकर प्रभु जी, गोमी आहिर माता जी, कल्पेश परमार प्रभु जी, जयश्री माता जी, विक्रमी कृष्ण प्रभु जी અને ભાવના માતાજીએ ગૌ સેવા કરી છે અને સુદામા સેવામાં જયેન્દ્ર મેવાડા પ્રભુજી અને મોહનસિંહ બારિયા પ્રભુજીએ સુદામા સેવા. ખૂબ ખૂબ ધન્યવાદ આ બધા જ ભક્તોનો. ભગવાન કૃષ્ણને ગાય બહુ પ્રિય છે. ગાયને શાસ્ત્રોમાં કેમ આટલું બધું મહત્વ આપવામાં આવ્યું છે? તો ભગવાને ગાયોની સેવા અને ગૌપાલનના વ્યવસાયને જેને કહેવાય ને કે મુખ્ય ગણવામાં આવ્યો છે. ભગવાને વર્ણાશ્રમ ધર્મ આશ્રમ વ્યવસ્થા બધું બનાવ્યું ત્યારે આ ગૌપાલન વ્યવસાયને મુખ્ય ગણ્યો હતો. પરંતુ અત્યારે આપણે જોઈએ છીએ કે ગાયોની બહુ કતલો કરવામાં આવે છે અને કતલખાનાઓ ચાલે છે અને ગાયોનું માંસ જે છે આપણા ઇન્ડિયામાંથી હાઈએસ્ટ એક્સપોર્ટ કરવામાં આવે છે. કેટલી દુઃખદ વાત કહેવાય આપણા માટે. પરંતુ આપણે બધા ભક્તો જાણીએ છીએ આ મહત્વને, ગાયોની સેવાના મહત્વને. ખૂબ ખૂબ ધન્યવાદ બધા જ ભક્તોને સેવા કરવા બદલ અને આ બધા જ સુદામા સેવા અને ગૌ સેવાના ભક્તોને ભગવાન આશીષ આપે અને બસ આવા સારા સારા કાર્યો એમની પાસે કરાવતા રહે એના માટે ખૂબ ખૂબ અભિલાષા અને અભિનંદન છે. અને આપણે ભગવાન એમને શુદ્ધ ભક્તિમય સેવા પ્રદાન કરે એવા અભિલાષા સાથે આપણે એમના માટે બધા જ હરે કૃષ્ણ મહામંત્રને બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રણામ દંડવત પ્રણામ બધાને.